EXPIRE એક્સપાયર પૂરું થવું. EXPORT એક્સપોર્ટ નિકાસ કરવો. FINISH ફિનિશ પૂરું કરવું. FOLLOW ફોલો અનુસરવું, પીછો કરવો. DEPEND ડિપેન્ડ આધાર રાખવો. DIGEST ડાયજેસ્ટ પચાવવું. DIRECT ડાયરેક્ટ માર્ગદર્શન આપવું. DIVERT ડાયવર્ટ બીજી દિશામાં વાળવું. DIVIDE ડિવાઇડ ભાગ પાડવો. DONATE ડોનેટ દાન આપવું. ENGAGE એંગેજ રોકી લેવું. DAMAGE ડેમેજ નુકસાન કરવું, પહોંચાડવું. DECIDE ડિસાઇડ નક્કી કરવું. DELETE ડિલીટ રદ કરવું. DEMAND ડિમાન્ડ માંગણી કરવી.